સુરત એસટી વિભાગે હાલ સમગ્ર ગુજરાત રાજ્યમાં પ્રથમ નંબરે પહોંચ્યું છે. સુરત એસટી વિભાગ ગયા નાણાકીય વર્ષમાં 13.73% ગ્રોથ સાથે 18 કરોડનો નફો કર્યો છે. આમ સુરત એસટી વિભાગ પ્રથમ નંબરે પહોંચ્યું છે. સુરત એસટી વિભાગ દ્વારા આ માટે અનેક પ્રકારના ફેરફારને પગલાનું ફળ છે. પ્રથમ તો નવા રૂટ ઉપરાંત જે રૂટો ચાલે છે તેને નિયમિત કર્યા, આ બાદ એસટીને આ ફળ મળ્યું છે. ગુજરાત એસટી નિગમે 161 કરોડનો ફાયદો કર્યો છે. ગત દિવાળીમાં 1200 વધુ દોડાવવા ઉપરાંત હોળીના તહેવારમાં પણ લોકો વતન જતા હોય છે ત્યારે તેઓને વધુ સુવિધા ઉભી કરી આપવામાં આવી હતી. ખાસ કરીને એસટી દ્વારા જ્યારથી જીપીએસ સિસ્ટમ દાખલ કરવામાં આવી છે ત્યારથી બસોનું સંચાલન સમયસર થઈ રહ્યું છે. આ વર્ષે પણ આ રીતે સંચાલન કરવામાં આવશે તો લોકો પ્રાઇવેટ બસોની જગ્યાએ એસટીનો ઉપયોગ કરતા રહેશે એમ લાગી રહ્યું છે. ફાઇનાન્શિયલ યર 18-19 વિથ કમ્પેર ટુ લાસ્ટ યર એટલે 17-18 સામે સુરત વિભાગે 18 કરોડ 64 લાખનો વધારો કર્યો છે. ઇન ટર્મ્સ ઓફ પર્સન્ટેજ 13.73% વધારો થયો છે. લાસ્ટ યર 135.81 કરોડ જેટલી આવક હતી, એની સામે 17-18-19 અમે લોકોએ 154.45 કરોડની આવક લીધી છે. સો ઇન ટર્મ્સ ઓફ 13.73%નો ગ્રોથ થયો છે, જે સમગ્ર રાજ્યની અંદર સમગ્ર નિગમની અંદર સૌથી